नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विषय संस्कृत गद्यखंड 4 वल्लभी विद्यास्थानम। आ गद्यखंड में आपने अगाउ एक पीरियड की चर्चा करी गया छे। आजे बीजो पीरियड छे, एमा पाना नंबर 14 पर वच्चे थी आपणे भाषांतरनी चर्चा करवानी छे। तो आपणे ख्रिस्तस्य चतुर्थाम शताब्दाम, ख्रिस्तस्य चतुर्थाम ईसवीसनी चतुर्थाम चौथी शताब्दाम सदीमा ऋग्वेदस्य ऋग्वेदना भाष्यकारः भाष्यकार स्कंद स्वामी सज्जातः थई गया। ख्रिस्तस्य चतुर्थाम शताब्दाम ईसवीसनी चौथी सदीमा ऋग्वेदस्य भाष्यकारः ऋग्वेदना भाष्यकार भाष्यकार एटले भाष्य लखनार एटले के टीका लखनार स्कंद स्वामी थई गया। सह अत्रैव अवसत, सह तेओ अत्रैव संधि छे अत्र वत्ता एव अत्र अहीं एव एटले ज तेओ अहीं ज अवसत रहता हता। एतत आ सूचयति सूचवे छे यत एटले के आ सूचवे छे के गुप्त काले गुप्त काम अत्र अहीं वेदा अध्ययन अपी वेदा वेदोनु अध्ययन पण अपी एटले पण प्रचलति स्म चालतो हतो। एतत सूचयति आ सूचवे छे यत के गुप्त काले गुप्त काम अत्र अहीं वेदा अध्ययन अपी वेदोनु अध्ययन पण प्रचलति स्म चालतो हतो। अपने भाषांतरनी पण साथे साथे नोट करता जईशु। ईसवीसनी चौथी सदीमां चालु पेरेग्राफ छे एटले आपणे पेरेग्राफ नहीं पाड़िए। ईसवीसनी चौथी सदीमां ऋग्वेदना भाष्यकार भाष्यकार स्कंद स्वामी स्कंद स्वामी थई गया। स तेओ अत्रैव अवसन अहीं ज रहता हता। अहीं ज रहता हता। एतत सूचयति यत आ सूचवे छे के गुप्त काम अहीं वेदोनु अध्ययन पण
ચાલતો હતું. ખ્રિસ્તસ્ય ચતુર્થામ શતાબ્દામ એવ, ઈસવીસનની ચોથી ચતુર્થામ એટલે ચોથી શતાબ્દામ એવ સદીમાં, એવ એટલે જ, સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્યો સ્થિરમતી અને ગુણમતી એ બૌદ્ધ આચાર્યોના નામ છે. સ્થિરમતી ગુણમતી જૈન આચાર્ય શ્રી મલ્લવવાદી સુરી ચ, અહીંયા ચને વચ્ચે લેવાનો છે, ચ અત્રૈવ વિદ્યાવ્યસંગમ વિદ્યાનો અભ્યાસ કુર્વંતી સ્મ કરતા હતા. ફરીથી જોઈ લો વાક્ય. ખ્રિસ્તસ્ય ચતુર્થામ શતાબ્દામ એવ, ઈસવીસનની ચોથી સદીમાં સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્યો સ્થિરમતી ગુણમતી, ત્યાર પછી ચ લેવાનો છે, ચ અને જૈનાચાર્ય શ્રી મલ્લવવાદી સુરી એ પણ અત્રૈવ અહીં જ, સોરી, શ્રી મલ્લવવાદી સુરી પણ અહીં વિદ્યાનો અભ્યાસ કરતા હતા. ઓકે, ભાષાંતર. ઈસવીસનની ચોથી સદીમાં સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્યો સ્થિરમતી ગુણમતી અને જૈનાચાર્ય શ્રી મલ્લવવાદી સુરીએ પણ સુરી પણ અહીં જ વિદ્યાભ્યાસ કરતા હતા. એતત સૂચયતી, એતત એટલે આ, સૂચયતી સૂચવે છે, યદ અત્ર, અહીંયા યત વત્તા અત્ર એવી સંધિ છે, યત જે અત્ર અહીં જૈન બૌદ્ધ દર્શનાનામ અપિ, જૈન બૌદ્ધ દર્શનોનું, અપિ એટલે પણ અધ્યયન પ્રચલતી સ્મ ચાલતું હતું. આ સૂચવે છે કે જે અહીં જૈન બૌદ્ધ દર્શનોનું પણ અધ્યયન ચાલતું હતું. અત્ર અહીં યથારુચિ એટલે રસ પ્રમાણે, યથામતી એટલે બુદ્ધિ પ્રમાણે, પણ એવો શબ્દ નહીં લઈએ, એના એ જ શબ્દ આપણે ભાષાંતર માટે મૂકીશું. અહીં યથામતી છાત્રા વિદ્યાર્થીઓ અપઠન ભણતા હતા. પ્રવેશાર્થમ અત્ર, પ્રવેશાર્થમ પ્રવેશ માટે, અત્ર અહીં, પ્રવેશ પરીક્ષામ અપી પ્રવેશ માટેની પરીક્ષા
अपि पण भवती स्म भवती स्म थती हती। प्रवेशार्थम प्रवेश माटे अत्र अही प्रवेश परीक्षाम अपि प्रवेश परीक्षा पण भवती स्म थती हती। ताम उत्तीर्य ताम तेम उत्तीर्य उत्तीर्ण थईने एव एटले ज तेमा उत्तीर्ण थईने ज अत्र अही छात्रस्य विद्यार्थीनो प्रवेश प्रवेश शक्य आशित शक्य हतो। तेमा उत्तीर्ण थईने ज अही विद्यार्थीनो प्रवेश शक्य हतो। भाषांतर एतत सूचयति आ सूचवे छे जे जे अहीं जैन बौद्ध दर्शनोनुं पण अध्ययन चालतो हतो। अहीं यथा रुचि यथा मति प्रमाणे विद्यार्थियों भणता हता। प्रवेश माटे अहीं प्रवेश परीक्षा पण थती हती। तेमा उत्तीर्ण थईने थई नेज विद्यार्थीनो प्रवेश प्रवेश शक्य हतो। विद्यार्थी मित्रों अहीं आपणो बीजो पेरेग्राफ जे छे गद्यखंडनो ए पूर्ण थाय छे। अहीं आ पेरेग्राफमां आपणे जे वच्चेथी पेरेग्राफ बाकी हतो एमांथी लीधो तो आ वल्लभी विद्यापीठमां ऋग्वेदना महाभाष्यकार एटले के टीका लखनार एना ए ग्रंथनું વિવરણ કરનાર સ્કંદ સ્વામી પણ થઈ ગયા। તેઓ અહીં જ રહ્યા હતા સાથે સાથે ગુપ્ત કાળમાં અહીં આ વલ્લભી વિદ્યાપીઠમાં વેદોનું અધ્યયન પણ ચાલતું હતું। જ્યારે ચોથી સદીમાં જૈન આચાર્યો તેમજ બૌદ્ધ આચાર્યો પણ અહીં જ વિદ્યા અભ્યાસ કરતા હતા। એના પરથી નક્કી કરી શકીએ કે વલ્લભી વિદ્યાપીઠમાં જૈન અને બૌદ્ધ દર્શનોનું અધ્યયન પણ ચાલતું હતું। અહીંયા વિદ્યાર્થી પોતાના રસ અને રુચિ પ્રમાણે ભણતા હતા અને પોતપોતાની બુદ્ધિ પ્રમાણે ભણતા હતા। પ્રવેશ માટેની પરીક્ષા પણ થતી હતી જે તે સમયે પ્રાચીન સમયમાં પણ અહીંયા આપણા દેશમાં એ જાણીતી વિદ્યાપીઠોમાં પ્રવેશ માટેની પ્રવેશ પરીક્ષા થતી હતી જે વર્તમાનમાં પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે। તેમાં પાસ થાય
तो ज विद्यार्थी ने प्रवेश मळतो हतो। हवे एना पछीनो आगळनो पेरेग्राफ, ख्रिस्तस्य पंचम्याम शताब्दाम, ख्रिस्तस्य पंचम्याम शताब्दाम, ईस्वीसनी पंचम्याम पांचमी शताब्दाम सदीमा ईदम उपनगरम, ईदम आ उपनगर नानू शहर मैत्रकाणाम मैत्रक राजाओनी राजधानी राजधानी आसीत हती। ईस्वीसनी पांचमी सदीमा आ नानू नगर मैत्रकोनी राजधानी हती। मैत्रकाणाम व्यवस्था अनुसारम, मैत्रक राजाओनी व्यवस्था प्रमाणे, अनुसार एटले ए शब्द लईए तो पण चाले, व्यवस्था अनुसार अध्ययनस्य समाप्त्य अनंतरम, अध्ययन समाप्त पूर्ण थया अनंतरम पछी, अध्ययन पूर्ण थया पछी वाद सभायाम, वाद सभामा शास्त्रार्थः, शास्त्रार्थ भवति स्म, शास्त्रार्थ थतो हतो। मैत्रक राजाओनी व्यवस्था प्रमाणे अध्ययन पूर्ण थया पछी वाद सभायाम, वाद सभामा शास्त्रार्थ थतो हतो। अहीं सुधीनो भाषांतर, ईस्वीसनी पांचमी सदीमा આ નાનું શહેર મૈત્રક રાજાઓની મૈત્રકોની એવો શબ્દ પણ લઈ શકો અને મૈત્રક રાજાઓની રાજધાની હતી। मैत्रकानाम मैत्रकोनी अथवा मैत्रक राजाओनी व्यवस्था प्रमाणे अध्ययन पूर्ण थया पछी वाद सभामा शास्त्रार्थ थतो हतो। શાસ્ત્રાર્ધે, શાસ્ત્રાર્ધમાં વિભિન્નાનામ મત મતાંતરાણામ, વિભિન્નાનામ જુદા જુદા મત મતાંતરાણામ, મત મતાંતરોનું ખંડન મંડન પૂર્વકમ વિમર્શ, વિમર્શ એટલે વિચાર અથવા ચિંતન પૂર્વક ચિંતન ભવતી સ્મ, થતું હતું। શાસ્ત્રાર્ધમાં એટલે કે ચર્ચા, જેને સાદા શબ્દોમાં કહીએ અમુક જુદા જુદા વિષયોમાં થતી ચર્ચા, જે ઘણા બધા વિદ્વાનો ભેગા થઈને કરે છે, એ ચર્ચામાં મત મતાંતરાણામ ખંડન મંડન, ખંડન એટલે કે કોઈ બીજી વ્યક્તિનો જે મત હોય એને તોડી પાડવો, અને મંડન એટલે જે પોતાનો મત હોય એને પ્રસ્થાપિત કરવો, એને કહેવાય ખંડન અને મંડન ની નું ચિંતન પણ થતું હતું। ફરીથી વાક્ય જોઈ લો, શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન મંડન પૂર્વક ચિંતન થતું હતું। અનેક અસ્મય વિજ ઈજાનાય, અનેક વિજ ઈજાનાય વિજયી થયેલા ઓને રાજા પારિતોષિક રૂપેણ, પારિતોષિક એટલે ઈનામ રૂપે ભૂમિ ભૂમિ અયચ્છત આપતા હતા। અનેક વિજયી થયેલાઓને રાજા
पारितोषिक रूपे एनो ए शब्द लईशू तो पण चालशे, इनाम रूपे ओ शब्द लईशू तो पण चालशे। पारितोषिक रूपे भूमि आपता हता। कदाचित क्यारेक विज इजना नाम विजयी थयेलाओना नामानी नामो विद्यापीठस्य विद्यापीठना द्वारे, द्वार एटले दरवाजो, द्वारे दरवाजे ઉટટંકિતાની કોતરાવવામાં અભવન આવતા હતા। કદાચિત ક્યારેક વિજ ઇજયના નામ વિજયી થયેલાઓના નામાની નામોને વિદ્યાપીઠસ્ય દ્વારે વિદ્યાપીઠના દરવાજે ઉટટંકિતાની કોતરાવવામાં આવતા હતા। શાસ્ત્રાર્ધે શાસ્ત્રાર્ધમાં જુદા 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 મત મતાંતરોનું મત મતાંતરોના નું લઈશું, મત મતાંતરોનું ખંડન મંડન પૂર્વક ચિંતન થતું હતું। અનેક વિજયી થયેલાઓને રાજા પારિતોષિક રૂપે ભૂમિ આપતા હતા। ક્યારેક કદાચિત એટલે ક્યારેક વિજયી થયેલા ઓના નામોને વિદ્યાપીઠના દરવાજે કોતરાવવામાં આવતા હતા। વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પેરેગ્રાફ પણ એટલે કે ત્રીજો પેરેગ્રાફ પણ પૂર્ણ થાય છે। અહીંયા કહ્યું છે કે પાંચમી સદીમાં આ નાનું શહેર મૈત્રક વંશ એટલે કે મૈત્રકોની રાજધાની હતી। તેમની વ્યવસ્થા પ્રમાણે આમ પણ આ વિદ્યાપીઠના વિકાસમાં મૈત્રક રાજાઓએ ઘણું બધું પ્રોત્સાહન પૂરું પાડેલું આપણા ઇતિહાસને વાંચતા જોવા મળે છે। તો એ પ્રમાણે એ જે વિદ્યાર્થીઓનો અભ્યાસ પૂર્ણ થાય એના પછી વાદ સભા એટલે જુદા જુદા વિષયો માટે ચર્ચા સભા થતી હતી, વિષયોને ધ્યાનમાં રાખીને, અને એમાં જુદા જુદા મતો એટલે કે પોતપોતાનો મત રજૂ કરતા, તો અમુકનો મતનું ખંડન થતું અને અમુકનો પ્રસ્થાપિત થતો, એ રીતે ચિંતન થતું। એમાં જે વિજય થાય એને રાજા શું કરતા હતા, પ્રોત્સાહન રૂપે ઇનામ આપતા હતા। અત્યારે પણ સર્ટિફિકેટ આપે છે, મેડલ આપે છે, કે ક્યારેક ક્યારેક હજી પણ વિશેષ કાર્ય કર્યું હોય તો ક્યાંક ક્યાંક હજી પણ આ જે પ્રણાલી છે એ જોવા મળે છે, અને ક્યારેક એના નામ વિદ્યાપીઠના દરવાજામાં કોતરાવ દરવાજા પર
કોતરાવવામાં આવતા હતા. આ પ્રણાલી અત્યારે પણ જોવા મળે છે. હવે આગળનો પેરેગ્રાફ. ખ્રિસ્તાદ પૂર્વ ઈસવીસન પૂર્વે પ્રાયઃ મોટે ભાગે પંચમ શતાબ્દામ પાંચમી સદીમાં ભગવત મહાવીરસ્ય ભગવાન મહાવીરનો જન્મ અભવત જન્મ થયો. ફરીથી જુઓ, ખ્રિસ્તાદ પૂર્વમ પ્રાયઃ ઈસવીસન પૂર્વે પ્રાયઃ મોટે ભાગે પંચમ શતાબ્દામ પાંચમી શતાબ્દીમાં ભગવત મહાવીરસ્ય ભગવાન મહાવીરનો જન્મ અભવત જન્મ થયો. તસ્મિન વખતે ભગવતા મહાવીરેણ ભગવાન મહાવીરે યહ જે ઉપદેશ પ્રદત્ત આપ્યો સ તે આગમ નામના તે આગમ નામથી પ્રસિદ્ધ વર્તતે છે. તસ્મિન કાલે તે જ વખતે ભગવતા મહાવીરેણ ભગવાન મહાવીરે યહ ઉપદેશ પ્રદત્ત જે ઉપદેશ આપ્યો સ તે આગમ નામના તે આગમ નામથી પ્રસિદ્ધ વર્તતે તે પ્રસિદ્ધ છે. ભાષાંતર નોંધી લેશું. ઈસવીસન પૂર્વે મોટે ભાગે પ્રાય એટલે અવ્યય છે, એનો અર્થ થાય છે મોટે ભાગે પાંચમી સદીમાં ભગવાન મહાવીરનો જન્મ અભવત જન્મ થયો. તસ્મિન કાલે તે જ વખતે તે જ વખતે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો તે આગમ નામથી પ્રસિદ્ધ છે. અયમ આગમ આ આગમ વર્ષ પચ્ચશતમ એટલે સદી 500 વર્ષ સુધી. અયમ આગમ આ આગમ વર્ષ પંચશતમ 500 વર્ષ સુધી યાવત મૌખિક પરંપરાયામ જ્યારે મૌખિક પરંપરાથી સુરક્ષિત હતો. આ આગમ 500 વર્ષ સુધી જ્યારે મૌખિક પરંપરાથી સુરક્ષિત હતો. એવમ આમ હી ખરેખર શ્રૂયતે સંભળાય છે યત એટલે કે આમ ખરેખર સંભળાય છે કે ખ્રિસ્તસ્ય તૃતીયામ શતાબ્દામ ઈસવીસનની તૃતીયામ એટલે ત્રીજી શતાબ્દામ સદીમાં ત્રીજી સદીમાં નારગાજુન નામના પ્રસિદ્ધ વિદુષ એટલે વિદ્વાનની અધ્યક્ષતામાં એકામ એક જૈન સાધુઓની સમિતિ અથવા સભા મિલિતા મય. ફરીથી જુઓ, આમ ખરેખર સંભળાય છે કે ઈસવીસનની ત્રીજી સદીમાં નારગાજુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં એક જૈન સાધુઓની સભા મળી. અહીંયા સુધીનું ભાષાંતર.
આ આગમ પાંચસો વર્ષ સુધી જ્યારે મૌખિક પરંપરાથી સુરક્ષિત હતો, આમ ખરેખર સંભળાય છે કે ઈસવીસનની ત્રીજી સદીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની વિદ્યાર્થી મિત્રો ભાષાંતર આપણે વ્યાકરણનું જે છે એ અહીંયા નોંધી લઈશું. વિદ્વાનની અધ્યક્ષતામાં એક જૈન સાધુઓની સભા મળી. અસ્યામ એમ આગમ ગ્રંથાનામ આગમ ગ્રંથોનું ગ્રંથોના લેખનસ્ય લેખનનો પ્રસ્તાવો અભવત, પ્રસ્તાવ રજૂ થયો. અસ્યામ એમ આગમ ગ્રંથાનામ આગમ ગ્રંથોના લેખનસ્ય લેખનનો પ્રસ્તાવ અભવત, રજૂ થયો. અત્ર અહીં લેખ બધા વાણી, અહીં લખાયેલી લેખ બધા એટલે લખાયેલી વાણી વલ્લભી વાચના નામના નામથી પ્રસિદ્ધ છે. આ આગમ ગ્રંથોના લેખનનો પ્રસ્તાવ રજૂ થયો. આ લખાયેલી લેખ બદલે લખાયેલી વાણી વલ્લભી વાચના નામથી પ્રસિદ્ધ થઈ. વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફમાં આપણે ભગવાન મહાવીર કે જે જૈન ધર્મનો ફેલાવો કરેલો છે, હવે એમને જે ઉપદેશ આપ્યો એ ગ્રંથનું નામ છે, એ ઉપદેશ શું નામ જાણી છો? આગમ. અને એ મૌખિક પરંપરાથી એટલે પેઢી દર પેઢી એ મૌખિક પરંપરાથી 500 વર્ષ સુધી સચવાયેલો હતો. અને ત્યાર પછી નાગાર્જુન નામના વિદ્વાનને એ અધ્યક્ષ સાયલેના વડપણ હેઠળ એક જૈન સાધુઓની સમિતિ મળી અને એમાં એનું લખાણ કરવાનો પ્રસ્તાવ રજૂ થયો. અને જે લખાયેલી વાણી છે તે વલ્લભી નામથી પ્રસિદ્ધ છે. અહીં સુધીનું જે ભાષાંતર તમને સમજાવ્યું છે એ
વિડીયો જુઓ ત્યારે પાઠ્યપુસ્તકની સાથે જ જોજો અને આ ભાષાંતર તમારે કંઠસ્થ કરવાનું રહેશે. અસ્તું.